અને રેગ્યુલર યુઝમાં વપરાતા મસાલાથી જૈનના આલુ પરોઠા બનાવીશું. તમે આદુ, લસણ અને ડુંગળીનો ઉપયોગ કરી શકો છો. તો ચાલો ખૂબ જ સરળ રીતે ટેસ્ટી આલુ પરોઠા બનાવીએ. આલુ પરાઠા માટે ઇન્ગ્રેડિયન્ટ્સમાં બટેટા, ઘઉંનો લોટ, તેલ, ઘી, નમક, લાલ મરચું પાવડર અને સર્વ કરવા માટે ટમેટો સોસ, ગ્રીન ચટણી અથવા દહીં. ઘઉંના લોટમાં તેલનું મોણ નાખીને ધીરે ધીરે પાણી નાખતા જાઓ અને રોટલીના લોટ જેવો લોટ બાંધો. લોટ બંધાઈ જાય એટલે એને ઢાંકીને થોડી વાર માટે રેસ્ટ આપો. 20 થી 25 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે બાંધેલા લોટમાં થોડુંક તેલ નાખીને તેને આપણે હાથેથી મસળશું, જેથી કરીને લોટ સરસ મુલાયમ થશે. એકદમ સરસ કૂણો રોટલીના લોટ જેવો લોટ બંધાઈ ગયો છે. લોટના ગોયણા કરી નાખવા, જેથી કરીને જલ્દીથી આલુ પરોઠા થઈ શકે છે. બટેટાને બાફીને તેની છાલ ઉતારી તેનો માવો કરી તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, લાલ મરચું પાવડર એડ કરી દઈશું. આ મિશ્રણને સરખી રીતે મિક્સ કરી દઈશું. ગોયણો લઈને રોટલી વણી લેવાની. એક આલુ પરોઠા માટે 2 રોટલી વણવાની રહેશે, એટલે કે એક આલુ પરોઠામાં 2 રોટલીના પડ તૈયાર કરવાના રહેશે. હવે એક પડ લઈને તેના પર માવો પાથરવાનો, સરખી રીતે સ્પ્રેડ કરી દેવાનો, કોર્નર બાકી રાખીને. તેના પર રોટલીનું બીજું પડ ગોઠવી અને ચારેય બાજુથી તેને પ્રેસ કરી દેવાનું. અટામણમાં રોટલીને ફેરવીને તેને હલકા હાથે વણી નાખવાની, જેથી કરીને માવો બહાર ન નીકળે. હલકા હાથે વણવાથી બટેટાનો માવો બહાર નહીં નીકળે અને રોટલી શેકતી વખતે તે સારી એવી ફૂલશે પણ ખરી.
રોટલી એક બાજુ સરસ શેકાઈ ગઈ છે. હવે તેની ઉપર તેલ, ઘી કે બટર લગાવીને તેને બીજી તરફ ફેરવી નાખો. બીજી સાઈડ પણ ઘી, બટર કે તેલ લગાવીને તેને સરખી રીતે શેકી નાખવી. આ રીતે બધા જ આલુ પરોઠા તૈયાર કરી નાખવા. આલુ પરોઠામાં ઘી ને બટરનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. તમે મસાલામાં ગરમ મસાલો, ડુંગળી કે લસણ કે આદું પણ નાખી શકો છો, પણ આ રીતે પણ સાદા મસાલાથી પણ આલુ પરોઠા ખૂબ જ સ્વાદિષ્ટ થાય છે. હલકા હાથે વણવાથી આલુ પરોઠા બહુ જ સરસ ફૂલે છે. જેટલો બની શકે એટલો નોનસ્ટિકનો ઉપયોગ ટાળો, કેમ કે નોનસ્ટિકમાં પ્લાસ્ટિકનો ઉપયોગ થાય છે, જે આપણી હેલ્થ માટે જેટલો નોનસ્ટિકનો ઉપયોગ કરવાનું ટાળશો એટલો તમારા હેલ્થ માટે સારું રહેશે, કેમ કે નોનસ્ટિકમાં પ્લાસ્ટિકનો ખૂબ જ ઉપયોગ થાય છે, જે આપણી હેલ્થ માટે ખૂબ જ નુકસાનકારક છે. બની શકે એટલો લોખંડ અને માટીના વાસણનો ઉપયોગ કરો. લોખંડના વાસણના ઉપયોગથી શરીરમાં આયરનની ઉણપ ક્યારે પણ નહીં થાય. આ રીતે બધા જ આલુ પરોઠા તૈયાર કરો. તો તૈયાર છે જૈન ટેસ્ટી આલુ પરાઠા. એક પરાઠાના 4 હિસ્સા કરી નાખો. આલુ પરાઠાને ટમેટો સોસ, ગ્રીન ચટણી અને દહીં સાથે સર્વ કરો.